હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, નવી રેસીપી, નવી વાતો, નવી ટિપ્સ. ફ્રેન્ડ્સ, શિયાળો ચાલી રહ્યો છે અને આંબળા સૌથી વધારે આપણે ખાવા જોઈએ. તો આજે આપણે આંબળાનો છુંદો બનાવવાના છે. તમે મુરબ્બો કે જેમ તો ખાધું જ હશે, તો આજે આપણે આંબળાનો છુંદો બનાવીશું. તો એના માટે મેં આ 500 ગ્રામ આંબળા લીધા છે. બને ત્યાં સુધી તમે આંબળા લાવો ને એ જ દિવસે તમારે બનાવી દેવાનું, તો એ સૌથી વધારે છે. બસ એને આવી રીતે કુકર પર મૂકી અને તમારે 8 થી 10 મિનિટ બાફી લેવાના, પાણીમાં નહીં, વરાળે બાફવાના છે બસ. અને એ થોડા ઠંડા પડે એટલે તમારે આવી રીતે એને છીણી લેવાના છે. હવે 500 ગ્રામ આંબળા હોય ને તો એની સામે તમારે 600 ગ્રામ ગોળ લેવાનો છે. આંબળા છીણાઈ ગયા, 600 ગ્રામ ગોળ. જો તમને ઓછું ગળ્યું જોઈએ તો તમારે 500 ગ્રામ, પણ ભારોભાર સરખું જ લેવાનું, તો એનો ટેસ્ટ વધારે સારો લાગે છે. હવે આપણી બંને વસ્તુ રેડી થઈ ગઈ. આ ખડા મસાલા છે. હવે 1 ચમચી તમારે ઘી મૂકી અને એમાં ખડા મસાલા ઉમેરી દેવાના અને 2-4 સેકન્ડ પછી આપણે જે આંબળાનું છીણ કર્યું હતું ને એ તમારે અંદર ઉમેરી અને બધું એકવાર પહેલાં બરાબર હલાવી લેવાનું. અને 2-3 મિનિટ થશે ને એટલે તમારા આંબળા થોડા વધારે સોફ્ટ થઈ જશે. પછી તેમાં તમારે આ ગોળ ઉમેરી દેવાનો. ગોળ ઉમેરી અને તમારે બરાબર હલાવી લેવાનું. ધીરે ધીરે ગોળ ઓગળતો જશે અને એનો રસો થતો જશે. જેવો આપણે કેરીનો છુંદો બનાવીએ ને એવી જ રીતે લગભગ 7-8 મિનિટમાં તમારો આ છુંદો રેડી થઈ જશે. જો ધીરે ધીરે લિક્વિડ થવા માંડ્યું ને હવે ઘાટું પણ થઈ જશે. હવે આપણે ખડા મસાલા કાઢી લઈશું. ખડા મસાલાનું કામ પતી ગયું, આપણા છુંદામાં ટેસ્ટ આવી ગયો અને જો હવે રેડી થઈ ગયું. તમને અત્યારે એવું લાગે છે કે આ બહુ રની છે, પણ એવું નહીં થાય. હવે તમારે થોડુંક મીઠું નાખવાનું અને એ જીરું નાખવાનું. જીરું પાવડર તમે નાખશો ને તો થોડું વધારે ડાર્ક થઈ જાય છે. અને લીંબુનો રસ એટલે કે આંબળાની તુરાશ દૂર કરશે અને પ્લસ એ પ્રિઝર્વેટિવનું કામ કરશે. જો હવે એકદમ આવું થઈ જાય ને એટલે તમારે એને કાઢી લેવાનું છે. આ રની લાગે છે પણ 2 કલાક પછી જોજો એકદમ સરસ થઈ જશે. હવે એમાં આપણે મસાલા કરીએ. તો આ રેગ્યુલર મરચું છે, આ કાશ્મીરી લાલ મરચું છે, બસ. બીજો કોઈ મસાલા આપણે કરવાના નથી. બરાબર હલાવી દેવાનું. મસાલા તમારે ગેસ બંધ કર્યા પછી ઉમેરવાના છે. હવે એને આપણે ટ્રાન્સફર કરી લઈએ. પછી હવે 2 કલાક પછી હું તમને બતાવીશ કે આપણો છુંદો કેવો બન્યો છે. જો તમારે મુરબ્બો બનાવવો હોય તો એમાં મીઠું નહીં નાખવાનું અને મરચું નહીં નાખવાનું, પણ લીંબુનો રસ નાખવાનો. બસ જો હવે 2 કલાક પછી જુઓ એકદમ કમ્પ્લીટ બન્યો છે. સહેજે રની છે તો તમે આ ચોક્કસથી ટ્રાય કરજો. અને આમળાના હેલ્થ બેનિફિટ્સ તો તમે બધા જ જાણો છો, તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ.